અઢળક ફોનો ચાલુ થયા। એક ટ્રેક્ટર ચાલુ કર્યું, 2 કર્યા, 3 કર્યા, 3 ટ્રેક્ટરો લગાતાર 24 કલાક ચાલુ રહ્યા। લગભગ આવા આઇસોલેશન વોર્ડ કદાચ ઊભા ના કરી શકો, પણ તમે તમારા ગામમાં, તમારા ગલીમાં, તમારા મહોલ્લામાં તમે સમજો કે તમે 2 ગાયો એવી છે કે જેને લંપીગ્રસ્ત છે, જેને કંઈક પ્રોબ્લેમ છે, તો તમે 2-5 યુવાનો હારે મળી અને કમસે કમ એ 1-2 ગાયની સારવાર કરો। સેવા ભગવાનની સેવા ન થતી હોય ને તો કંઈ નહીં, પણ એક ખાંડના એક પૂળો કદાચ તમે ગાયોના નાખશો ને તો તમને ન દીધો હોય તો ભગવાન દેવા। આવી ધૂની રે દખાવી બેલી અમે તારા નામની। ભૂલો રે પડ્યો રે હંસલો આંગણે ઉડીને આવ્યો, તન મનથી કરશો મારગ અથડાયો, એ ગમના પડે ઠાકુર તારા ધામની ધૂણી રે દખાવી બેલી અમે તારા ઓને રે કારણીએ જીવલા ઝંખલા તુને જાગી, કોની રે વાટું રે જો ભવંડિયા ભાવઠ ભાગી, હવે તરસાયું લાગી જીવને એ ભક્તિને જ્ઞાનની, આવી ધૂણી રે દખાવી બેલી ધૂણી રે દખાવી બેલી। નમસ્કાર મિત્રો, અનમોલ મોતી ગુજરાતના અમારા કાર્યક્રમમાં હું હમીર વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું। મિત્રો, આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું, આજે જે એપિસોડ હું તમારી સામે તમને બતાવવા જઈ રહ્યો છું, આજની તારીખમાં અગર તમે આ વિડીયો ખોલ્યો છે તો પ્લીઝ 10 મિનિટનો સમય કાઢી આ વિડીયો એકવાર આખો જરૂર જોજો, કારણ એની પાછળનું જે કારણ છે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું। મિત્રો, કોરોનાના કપરા કાળમાં 3 વર્ષ હું અને તમે ઘરમાં બેઠા, હું અને તમે ઘરમાં બેસતા પણ એમ કહેવાય કે કોરોનાના આ ઓલામાં મેં અને તમે અગર તો આપણા સમાજમાં ઘણા બધા ભાઈઓએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એમ કહેવાય કે ખૂબ બધી કઠિન પરિસ્થિતિમાંથી હું અને તમે પસાર થયા છે, પરંતુ એ પછી પણ આજે જો હું અને તમે અહીંયા હોય તો એની સાબિતી છે કે આપણા ઉપર ભગવાનની કંઈક પણ કૃપા છે, આપણા ઉપર પરમ કૃપાળુ પરમાત્માની કંઈક પણ કૃપા છે। પરંતુ જ્યાં માનવજાત આ બધી પરિસ્થિતિઓમાંથી હજી બહાર નીકળે કે ના નીકળે, ત્યાં તો જેને આપણે માતા કહીએ છીએ, આ ગાય માતા આજે ભયંકર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે। લંપી જેવો ખતરનાક રોગ અને સાથે સાથે ચેપી રોગ કે જેમાં આ ગૌ માતાઓ રીબાઈ અને એમ કહેવાય કે તરફડીને મોતને ભેટે છે, ત્યારે આપણે જો એને માં કહેતા હોય, આપણે જો એને પૂજનીય ગણતા હોય તો કાંઈક જવાબદારી આપણી પણ આવે છે। હા મિત્રો, હું જાણું છું કે આ પરિસ્થિતિમાં ઘણા બધા યુવાનો, ઘણા બધા
સંસ્થાઓ આના માટે સતત કાર્યરત છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક આપણે હું કહીશ કે એમાં આપણે પૂરેપૂરા સભાન નથી. ખરેખર 10% લોકો જે કામ કરે છે એ લોકો આજે અમે રાણાવાવની બાજુમાં જે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે ત્યાં આ યુવાનોએ રાણાવાવના જે યુવાનો છે, જે મિત્રો છે, તેમણે આ ગૌ માતા માટે જેમ માણસ માટે આઇસોલેશન વોર્ડ હતા તેમાં ગૌ માતા માટે આઇસોલેશન વોર્ડ તૈયાર કર્યો છે. આજુબાજુના વિસ્તારમાંથી ક્યાંયથી પણ લંપીગ્રસ્ત ગાયોના એમને મેસેજ મળે, લંપીગ્રસ્ત નંદીના એમને સમાચાર મળે તો તેમણે તેમના પોતાના ટ્રેક્ટર રાખ્યા છે, તેમની ટોલી રાખી છે અને એમાંથી લઈ આવી તમે અત્યારે આ જોઈ રહ્યા છો કે દરદથી તરફડતી ગાયો માટે ખરેખર આપણે આને માતા માનતા હોય ને તો આપણું હૃદય દ્રવી ઉઠશે, અંદરથી જે પોકાર ઉઠશે તે કે આના માટે આપણે અત્યાર સુધીમાં શું કર્યું છે. તો કદાચ એનો જવાબ મારી કે તમારી પાસે નથી, પરંતુ આ યુવાનો પાસેથી આપણે જાણશું. આ જે આઇસોલેશન વોર્ડ છે આ વોર્ડમાં એ લોકો કઈ રીતના કામ કરે છે, કઈ રીતના ગાયોને અહીંયા લઈ આવે છે, કઈ રીતના સેવા કરે છે, એના વિશે જાણશું અને વ્યવસ્થિત વાત કરશું. મિત્રો, આ વિડિયા જે હું અત્યારે તમારી સામે તમને બતાવી રહ્યો છું, આ ગૌ માતાની જે હાલત છે, જે પરિસ્થિતિ છે તે ખરેખર ભલભલા કઠણ કાળજાના માણસને પણ હલાવી નાખે છે ખરેખર. પરંતુ આ જે યુવાનો છે, જે આ મિત્રો છે, જે અહીંયા કામ કરે છે, એમની હારે થોડીક વાતો કરશું. તેઓ કઈ રીતના કામ કરે છે, કઈ પરિસ્થિતિમાં કામ કરે છે, એના વિશે થોડીક વાતો આપણે યુવાનો સાથે કરશું. પરંતુ આ યુવાનોની સાથે સાથે વડીલો પણ ખૂબ સારી રીતના તેમને માર્ગદર્શન આપે છે, તેમની સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરે છે. તો સૌથી પહેલાં દાદા, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અને હવે આજે અત્યારે આ ગૌશાળા જે આ કષ્ટભંજન હનુમાનજી મહારાજની બાજુમાં રાણાવાવ, બરાબર, જ્યાં ગૌશાળા ચાલી રહી એ કઈ રીતના ચાલે એની વિશે થોડીક વાતો તમે કરજો. અત્યારે તો ભગવાન દિયા કહેવાય, ઘણી બધી ગાયો હેરાન થતી, માર ખાતી, રોડ ઉપર પીલાઈ જતા. તે આપણો જૂનો ગૌસરો હતો, ત્યાં બધાએ સહકાર સાથ બાપુએ મદદ કરી હતી. પાછું ગાયું હતી, ગૌસરો બંધ થયો, એની રીતે પાછો ભગવાનને દિયા તે બધા અધિકારીઓ નગરપાલિકા સહકાર આપે. લીલેભાઈ બધા વડીલો આખા હે એને ઘણું બધું કામ ચાલુ કર્યું. ઘણી ગાયો હાજી હતી, ઘણા બધા છોકરા તકલીફ રાત નથી રડે, નેત જોતા દી કે નેત જોતા રાત, રાત નથી એની રીતે 12 1 વાગે 2 2:30 3 વાગે ખાય. 24 કલાક સખત મહેનત કરે. પછી પાણીની સગવડ, લીલાની સગવડ, ઘણા મેરના આગેવાનો, બીજા લોકો ઘણા બધા મદદ કરે જેટલી જોઈએ એટલી. કારણ કે આ જે માતા છે એ કોઈ સમાજ પૂરતી મર્યાદિત ને, બરાબર, આ તો આખા ફરે બખલનું, રાણાવાવ, વાદતિયાનું, જ્યાં જ્યાં ખબર પડે રાતે છોકરા ટ્રેક્ટર લઈને જાય, હેરાન થાય, ભરેવે અને સેવા કરે. પાણીના કુંડા, હીરું, બધી સગવડ ભગવાનને દિયાથી હનુમાનજી મંદિરની છે. અને કોઈને તકલીફ હોય તો હજી પણ ગાયો છોકરા ભરેવે, જાણ કે નથી ભરાઈ જાય. વાહ વાહ. મિત્રો, તમારા ધ્યાનમાં એવું આવે કોઈ રસ્તે રજડતી ગાય છે, કોઈ તરફડતી ગાય છે, તો આ લોકોના કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપીશ. અને સાથે સાથે એવા અમારા મિત્રો, એવા કેપેબલ માણસો કે આ ગૌશાળામાં કે આવી ગૌ માતા માટે ચાલતી પ્રવૃત્તિમાં તમે કાંઈ એમને સાથ સહકાર આપી શકો એમ છો. અમે અમારા કોઈ વિડીયોમાં નથી કીધું કે તમે કાંઈ અનુદાન આપી શકો એમ હોય તો આપો, પરંતુ આ વિડીયોમાં હું તમને રિક્વેસ્ટ કરીશ, અગર શક્ય હોય તો આવા કામ ચાલે છે. આ કોઈ 1 2 દિવસ કે 5 દિવસનું કામ નથી, આ ખૂબ લાંબુ કામ છે. આપણે ભગવાન અને દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરશું કે આ બધી પરિસ્થિતિમાંથી બહુ જલ્દી આ ગૌ માતાઓ જલ્દી બેઠા થાય, જલ્દી સ્વસ્થ થાય અને આ જે ગંભીર બીમારી છે તે દૂર થાય. પરંતુ ત્યાં સુધી આમની જે વ્યવસ્થા છે એ પણ ખૂબ ખર્ચાળ છે. ખરેખર મહેનતની સાથે સાથે ખર્ચાળ પણ એટલી છે. તો આપણે એ પણ વિનંતી કરશું. મિત્રો, આપણે અહીંયા ગૌશાળામાં આ વિડીયો બનાવ્યા, આ બધાએ તરફડતી ગૌ માતા અને સાથે સાથે એમની સારવાર કરતા જે યુવાનો છે એમની હારે આપણે વાતચીત કરી. એક વડીલ બાપા હારે, કરશન બાપા હારે આપણે વાતચીત કરી. પરંતુ અહીંયા આજે આ બધું હાલી રહ્યું, આ જે કાર્ય હાલી રહ્યું, એમને હારે જે જોડાયેલો વ્યક્તિ છે કે આ નામથી કોઈ અજાણ નથી, લીલાજી ઓડેદરા. એટલે તમે બધા એને બહુ સારી રીતના ઓળખો છો. એટલે તમને એવું ના થાય કે આ ખાલી સોશિયલ મીડિયામાં ફેંકી કરે, એ કામ પણ જમીન હારે જોડાય અને આ બધા યુવાનો હારે ખંભે ખંભો મિલાવીને ખૂબ સરસ કામ કરે છે. લીલાજીભાઈ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અને સાથે સાથે તમે જે આ
આ ચાલુ કર્યું આઇસોલેશન વોર્ડ. માણસના આઇસોલેશન વોર્ડ તો આપણે બહુ જોયા, 3 વર્ષ સુધી એ જ જોયું છે. આજે એવો જ રોગ આ લંપી ગૌ માતામાં આવ્યો હોય અને આપણી નજર સામે જ્યારે આપણી મા તરફડતી હોય, આપણી મા પીડાતી હોય ત્યારે જોઈ રહેવું એ હિન્દુના દીકરાને ક્યારેય શોભતું નથી. અને એના માટે જ આપણા યુવાનો બધા કાર્યરત થયા છે. બરાબર, આ કઈ રીતના ચાલુ કર્યું અને અત્યારે અહીંયા તમે કઈ રીતના કામ કરો એની થોડીક વાત કરશું આપણે. પહેલાં તો હું એક નાનો કાર્યકર્તા છે આમાં સૌને હારે. મારું કામ છે સોશિયલ મીડિયાને માધ્યમથી એકાબીજાની ઓળખાણ કરાવવી, કાંઈ પણ કામ હોય તો કરવું. બાકી બહુ નાનું કામ કરું આમાં. અને બીજું એ કે આમાં જે ખરેખર ગૌભક્તો છે ને એ અત્યારે હાજર નથી. બિલકુલ. અમુક લોકો છે એ પોતાના પર્સનલ કામથી ગયા, બાકી સેવામાં જ છે. આજે એટલે મોકો અહીંયા જેવો થયો હોય હા. કે આટલો ટાઈમ જે લોકો કાર્યરત છે થોડા ગેરહાજર છે. હા, બરાબર ને? જે અહીંયા જે ખરેખર હાજરી આપે ને ખરેખર મહેનત કરે ડૉક્ટરો છે, જે અમારા કાર્યકર્તા છે, જે પીઠ પાછળથી જેવા અમારા વડીલ કરહન કાકા જેવા વ્યક્તિઓ છે કે જે લોકો અત્યારે હાજર બહુ ઓછા છે. કરહન કાકાને હાજરી દીમાં 3 વખત હોય, ગમે એ કામ હોય ફોન કરવાનો. એટલે આવા મોભીઓને જો વાહ થંભ હોય તો જ આવું કાર્ય બિલકુલ, થાય. અને આ ગૌશાળો છે કરહનાતન આજથી કેટલા વર્ષ પહેલાં તમે 19 વર્ષ પહેલાં બનાવીને રાખ્યો તો, ચાલુ કર્યો તો, બહુ સારી રીતે હાલતો તો. પણ કંઈક થોડી ગાયો ઓછી પડી, સરકારનું થોડુંક આ જમીનથી હા. એમાં. બાકી જે બાંધકામ છે એ બાંધકામ, જે કુંડા, પાણીની વ્યવસ્થા, જે ગોડાઉન છે, ઝાડવા, ટોટલી વસ્તુ આતાયન કરેલી ભલે છે. બંધ હતી પણ આની પરિસ્થિતિમાં એટલે આજે આપણને બહુ સરસ મજાનો આનો ઉપયોગ બહુ સારામાં સારી કામ આવી. અને પછી છોકરાઓનો જે વિચાર હતો એમાં કરહન કાકાનો જ હારી દીકરો થાય કિરીટભાઈ, હા. એ આજ 2 મહિનાથી હળિયું કાઢતો. એ વગરના આખી ટીમ, એમાં નામ લઈએ તો બહુ લોંગ થઈ જાય. હા. એમાં કેશવાલા આવી છે ગામના જે એકનું નામ લેવાય એકનું ના લેવાય તો બીજા મિત્રોને અન્યાય થાય. એટલે આપણે આખું મંડળ એક ટીમનું જ નામ દઈ દેવું. હા, બરાબર ને? આખી ટીમ જે આ ગૌસેવાની ટીમ છે એ બધાય અત્યારે હાલમાં ગાયોની અમુક ગોતવા ગયા, પાટાપિંડી કરે, અમુક સેવા ગાયોની ચાલુ છે. હું નવીરો હોય આમાં ગુમરા મારતો હોય, આવા સોશિયલ મીડિયાના અને વડીલ કોઈ આવે મને ફોન કરે. કાલે હિરલમાં આવ્યા હતા, એ મુલાકાત લઈ ગયા. પછી જો ભાઈ આપણે ખંભાળિયાથી એક ગઢવી આવ્યા હતા, બહુ હસ્તી નામ છે, એ લોકો અહીંયા વિઝિટ કરી ગયા. અને આવતીકાલે કાંધલભાઈ પણ આવશે. અને કરહનાતાની તો સતત હાજરી હોય. અને અહીંયા શરૂઆત કરી ત્યારે નગર પંચાયતનો પણ મોટો સાથ છે. આપણે મેરુભાઈ, પછી નગર પંચાયતના પ્રમુખ બેન છે, તે પણ અહીંયા હાજર હતા. એટલે આ બધું થોડુંક સાફસૂફ કરાવી અને સ્ટાર્ટ કર્યું. ત્યારે જીસીબીને લઈને આવ્યા કાકા, ને બધે અહીંયા 50-60 જણા વ્યક્તિઓ હતા. તે વ્યક્તિઓને બધાને સાથ સહકાર અને ચાલુ કર્યું. એટલે ત્યારે એકેય ગાય નથી. સીધું નગર પંચાયતનું ટ્રેક્ટર લઈ અને જ્યાંથી ફોન આવ્યો, મેં સીધો સોશિયલ મીડિયામાં પોસ્ટ બનાવી અને વાયરલ કર્યું અને લાઈવ થઈ અને બધાને નંબર આપી દીધા. 10 જણા નંબર આપ્યા એટલે ફોનું ચાલુ થઈ ગયા. એટલે અઢળક ફોનું ચાલુ થયા. એક ટ્રેક્ટર ચાલુ કર્યું, 2 કર્યા, 3 કર્યા. 3 ટ્રેક્ટરો લગાતાર 24 કલાક ચાલુ રહ્યા, લગભગ 4 થી 5 દિવસ. અને કાયમ 25-30 ગાયું લઈ આવતા. અને હાવ પૂછલેલી ગાય હોય, જે હાવ બીમાર હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હોય. અને ગાયનું એવું છે કે ગાય ઘડીકમાં ગાયનો જીવ ન નીકળે. બિલકુલ. એટલે એવી ગાયોને અહીંયા લઈને આવ્યા. એમાંથી 50% શરૂઆતમાં ડેથ થઈ જતી હતી. અને જે 50% છે એ અત્યારે હાલતી છે. અત્યારે એકદમ લગભગ સ્વસ્થ થઈ ગઈ છે એકદમ બધી. સ્વસ્થ થઈ ગયા. અને લગભગ 40-50 ગાયું ડિફ્યુઝ થઈ ગયું, એટલે કે વયું ગયું. એની રીતે કોઈ લઈ ગયા દોવા માટે. હારી ગાય થઈ ગઈ. બાકી જે લોકો સેવા કરે ને એ સોશિયલ મીડિયામાં આવવા નથી માગતા, એનું નામય નથી કહેવા માગતા, અને સતત સેવા કરે. એમાં ડૉક્ટરો 5-6 છે, પછી લખુભાઈ છે, રામભાઈ છે, આપણે મુરુભાઈ છે, આપણે રામગઢના સરપંચ છે, અને અઢળક ભુવા હતા, અસૂટ હોય. એટલે અહીંયા ઘણા બધા કાર્યકર્તા છે, ફૂકાતા છે, અને ઘણા બધા વ્યક્તિઓ અહીંયા. આપણે લીરબાઈ ગૌ સેવા છે, તે લોકો અહીંયા સેવા દેવા આવે. આપણે પીપરિયા ગામથી છોકરા આવે, હનુમાનગઢ બવડીથી આવે, બધી જગ્યાએથી આવે, રાણાવાવના છે. એટલે બધાનો સાથ સહકારથી આ ચાલુ છે. અને ખાસ કરીને આવા વાહે મોભીયું બેઠા ને, અમે ખાલી આવું નાનું મોટું કામ કરી શકીએ, પણ જે જબરજસ્ત જરૂર પડતી હોય ને ત્યારે આ લોકોને ફોન કરવો પડે. અને લીલાભાઈ, આપણે સમજી શકીએ કે સેવા તન, મન અને ધનથી થાય. આજનો જે યુવાન છે તે કદાચ તનથી મહેનત કરે. સતત ને સતત તમારી યુવાનોની ટીમ દોડતી રહેલી છે આ ગાયો માટે. બરાબર છે કે ગમે ત્યાંથી તમને સમાચાર મળે, ગમે ત્યાંથી ફોન આવે, ભાઈ આ ગાય અહીંયા તરફડે છે, અહીંયા આ ગાયને તકલીફ છે, તમારી ટીમ પહોંચી જતી હોય. પરંતુ આ જે કામ છે અત્યારે તમે 70-80 ગાયોનું કહો છો, બરાબર છે? એમાંથી ઘણી બધી ગાયો સ્વસ્થ થઈ છે. 40-45 કે જ્યાં આપણે ટૂંકા પડ્યા,
હા. કદાચ ભગવાનને એવું મંજૂર હોય કે 40-45 ગાયો 40-45 થી વધારે death થઈ. ટોટલ તો અમારે લગભગ 250 ની આસપાસ અમે અહીંયા લઈ આવ્યા. એમાંથી 50-60 ગાયું ડેથ થઈ death ગઈ થઈ. અને એ પણ નગર પંચાયતને સાથ સહકારથી અહીંથી પાછી ગાયુંને અને જે ગાયુંનો ડેથ થઈ ગયું એને પણ સારી રીતે ખાડો ગારી અને સમાધિ ત્યાં ફેંકી દેવું જ્યાં કેવું ત્યાં નહીં. નહીં ફેંકવા હા. દેવા. અને સાથે સાથે લીલાજીભાઈ હું તમને એ પૂછવા માંગી કે આ બધું આ સંચાલન છે દોડાદોડી માટે તો યુવાનો છે જ પણ આ કોઈ કામ એવું નથી કે ભાઈ 1 થી 15 તારીખનું છે 16 તારીખે બધું પૂરું એવું તો નથી. ના, એવું આ કેટલું લાંબુ હાલે એ કોઈને ખ્યાલ નથી અને આપણે તો ભગવાન પાસે જ પ્રાર્થના કરીએ કે જલ્દી આ બધું પૂરું થાય બરાબર છે. પરંતુ એના માટે ઘણો બધો ખર્ચ એટલે અને ખવડાવવા માટે તમે જે વિવિધ આઈટમો હું તો એમ કહીશ કે આઈટમો જ કહેવાય ખરેખર. હા, જો ખવડાવવામાં અમે સફરજન, હા. આપણે સંતરા, હા. ગાજર, બીટ, કાકડી આવી વસ્તુ આવે છે. એમાં કાકડી ને ગાજર ને છે એના કટિંગ કરીને આપીએ. બાકી ફ્રૂટ સલાડ બનાવીને જે ગાયો ઊભી નથી થઈ શકતી ખાઈ ન થકતી એને આપણે નરી રાખીને પીવડાવીએ. પછી ગોળનું પાણી, લાડવા, ખોળ, કપાસિયા, પછી ઘી, તેલ આ બધી વસ્તુ અહીંયા આપે છે દાતા અને જે ઘટે ત્યાં આ લોકો બેઠા. અને એના હિસાબે જ આજે તમે જે 60, 70, 80 ગાયોને જે ઊભી કરી છે જે સ્વસ્થ કરી છે ત્યાં તમારી સારવારનું પરિણામ ખરેખર દેખાય છે સામે. પરંતુ આ જે ખર્ચ છે ખર્ચ તમે કહો આવા વડીલો ઉભા અને આવા વડીલો પાસે લિમિટેડ છે આખા સમાજમાં. અને આકર્ષણ નાતાની વાત કરીએ તો લગભગ 8 થી 10 ગૌશાળામાં એનું અનુદાન ચાલુ છે અને ક્યારેય સોશિયલ મીડિયામાં કે મીડિયામાં કે ટીવીમાં કે આવવા રાજી નથી. રાજુભાઈ પેલા આજ રાજુભાઈની મેં કીધું હું ઇન્ટરવ્યુ લેવા આવી મને રોગો ખાઈ જાય પણ મારી ઇન્ટરવ્યુ ભગવાન લે છે અને અઢળક અદા નહીં તો એ લોકો મહેનત કરવી અઘરી છે. અને સાથે સાથે આપણે જેમ કીધું કે આ બધી વસ્તુ હલાવો હો તમે બરાબર છે. હવે આગળ કદાચ આ બધું વહેલું હંકેલાઈ જાય તો બહુ સરસ, નહીંતર આની પરિસ્થિતિ રહે તો કદાચ આવનારો સમય એવો છે કે આપણે ગાયને ગોતવા નીકળવું પડે. લીલાજીભાઈ, ગાય વસ્તુ એવી છે કે જીવતા તો જરૂર પડે જ છે પરંતુ જ્યારે એમ કહેવાય કે જ્યાં સુધી મારી અને તમારી મરણ પથારીએ એનું છાણ કે એનું ગૌમૂત્ર ન હોય ત્યાં સુધી આપણે સદગતય નથી થતા ખરેખર. તો આજે બીજી ઘણી બધી જગ્યાએ કે આપણે બધી જગ્યાએ તો નથી પહોંચી શકવાના. આપણે માણસ છે, આપણી અમુક લિમિટો છે, આપણી મર્યાદાઓ છે. તો બીજી હજી ગાયોને ક્યાંય તકલીફમાં પીડાતી હોય તો આજના યુવાનોને આપણે થોડુંક કઈ રીતે એની સારવાર કરશું, શું કરશું એના વિશે 2 વાતો કરવી હોય તો. કોઈ પણ કાર્ય તમે સારું કાર્ય ચાલુ કરો ને એટલે કુદરત તમારું ઈ રોકવા ન દે, એ કાર્ય સફળ થાય. બિલકુલ. અહીંયા જ્યારે શરૂઆત કરી ત્યારે 2-5 વ્યક્તિઓ શરૂઆત કરી હતી. અત્યારે ઘણા બધા સાથ દે, ઘણા બધા એમાં જે લાંબી રેસના ઘોડા હોય એ તો હાલે જ, બાકી અમુક લોકો નથી પણ આવતા એટલે એનું દુઃખ ન હોય, એના નસીબમાં હોય એટલું આ કરી શકે. બાકી તમે જે કોઈ વ્યક્તિ હોય જ્યાં નાનું આવું કાર્ય આમ નાનું કાર્ય બહુ મોટું કાર્ય 100%. પણ આ જ્યાં તમે ચાલુ કરો ને ત્યાં તમે ટીમ બનાવો, ગામના છોકરા યુવાનો હોય, પછી એમાં જો 24 કલાક ટાઈમ ન દે શકતા હોય તો એમાં ટાઈમ સેટલ કરો કે 2-2 કલાક તમે આવતા જાજો. પછી તમે ચાલુ કર્યા પછી દાતાઓ કુદરતી આવશે, એ કુદરત પૂરું પાડશે. કારણ કે તમે 2,000 5,000 નાખીને ચાલુ કરશો ને એટલે પછી તમારે નહીં ઘટે, પછી કોઈ નિમિત્ત બને જ. અમારે ઘણા બધા બહારથી પણ આવે, ઘણા બધા રૂપિયા એમાં નાના મોટા આપે છે. બાકી નગર પંચાયતનો પણ મોટો સહાય છે કે જે ડીઝલ, દવા, ડોક્ટર એ બધા અને જ્યારે કામ પડે ત્યારે એ લોકો પણ હાજર રહે. અને બાકીની આ ટીમ છે એ બધાય કરે છે, બધા પોતપોતાની રીતે ટાઈમ કાઢીને. એમાં 2-5 જણા છે એ 24 કલાક આપે છે. 24 કલાક એટલે 24 કલાક રાતે 2-3 વાગ્યા સુધી જે આપણે જે રેસ્ક્યુ કરવા જાય ખૂટિયા ગાયું, થોડી ઈજા હોય અને એને પકડવો ને બહુ અઘરો હોય, ત્યાંથી અહીંયા લઈ આવવો બહુ અઘરો હોય. અહીંયા આવીને પછી પાછું જે ડ્રેસિંગ કરે છે, જીવડા કાઢવાના એ અઘરા છે. પૈસા તો ઘણા બધા દે અને એને એ દે એટલે આ લોકો કામ કરી શકે. બિલકુલ. એટલે કોઈ તન મન ને ધનથી આ રીતે સેવા થાય. અને જે કોઈ વ્યક્તિઓને અમે ક્યાંક ન પહોંચી શકતા હોય, કારણ કે બખલાથી, આતિયાણાથી, પોરબંદરથી, કુતિયાણાથી એના વચ્ચેના જે કંઈ આજુબાજુના ગામ બિલેશ્વર સુધીના નેહડા ત્યાંથી સેટ ફોન આવે છે અને અમે ક્યારેક ન પહોંચી શકતા હોય કારણ કે ટ્રેક્ટર તરત પૂગીને આવે, થોડીક વાર લાગે. તો એને માટે માફી માગીએ, પણ અમે ગમે એટલી જલ્દી કોશિશ કરીએ કે રાતે 12 વાગે પણ અમે લેવા જઈએ. અને સાથે સાથે આ બધી એક ગૌશાળામાં તમે 100, 200, 250, 300 ગાયનો સમાવેશ કરી શકાય, પરંતુ આ જે રોગ છે તેણે ભરડો લીધો છે. તો સાથે સાથે આપણે યુવાનોને કહેશું કે તમે ભલે આવા આઇસોલેશન વોર્ડ કદાચ ઊભા ના કરી શકો, પણ તમે તમારા ગામમાં, તમારા ગલીમાં, તમારા મહોલ્લામાં તમે સમજો કે તમે 2 ગાયો એવી છે કે જેને લંપીગ્રસ્ત છે, જેને કંઈક પ્રોબ્લેમ છે, તો તમે 2-5 યુવાનો હારે મળી અને કમસે કમ એ 1-2 ગાયની સારવાર કરશું ને
તો પણ આ રોગ હારે આમે આપણે ખૂબ બખૂબી લડાઈ લડી શકશું, બરાબર ને? એનું કારણ છે કે કરે છે પણ લોકો, હા. પણ ઘણી વખત એને કઈ વસ્તુ ખવડાવવી હા. કઈ ન ખવડાવવી હા. ખાસ ડોક્ટરની પશુ ડોક્ટરની સલાહ લઈએ, હા અથવા કોઈ આવો કેમ્પ હોય હા ત્યાં જઈને જોઈ અને સલાહ લઈએ. એક દિવસ સેવા કરી જાય ને જોઈને ઓલું કરે એટલે હા. 50% એને ખબર પડી જાય, બિલકુલ તો ગાયો હાજી થઈ જાય. બાકી તો ઉપરવાળાના હાથમાં છે. આપણે કર્મ આપણું કરીએ, એનું કંઈક કર્મ કર્યું હોય એટલે આજે એ બિલકુલ, બીમાર છે. બિલકુલ. આપણે આપણું કર્મ કરીએ એ એનું કર્મની સજા 100%. ભોગવે. બાકી અને સાથે સાથે આપણે જેમ કીધું, મારા બધા મિત્રો છે, વડીલો છે, આગેવાનો છે, એમને પણ હું આ વિડીયોના માધ્યમથી એક વિનંતી કરીશ લીલાભાઈ, કે તન અને મન તો આ યુવાનો પાસે છે જ, અને ધન પણ છે, નથી એવું નથી, પરંતુ આ લાંબુ કામ છે. આમાં કદાચ તમારા એમ કહેવાય કે ડોનેશનની જરૂર પડે, તમારા સાથ સહકારની જરૂર પડે, તો એના માટે હું આ લોકોના કોન્ટેક નંબર પર તમને આપીશ. તમે એમનો કોન્ટેક કરી શકો છો. તમે અહીંયા કંઈ પણ ડોનેશન આપવા માગતા હોય, અગર તો એવું નથી કે તમે પૈસા જ. રૂબરૂ આવી હા. અને તમે જોઈ અને જે હા. વસ્તુ ઘટે એ હા. લઈ દો તો હા. હાલે. અમે રૂપિયા તો લેતાય નથી. બિલકુલ આ બિલકુલ. લોકોએ જ ના પાડ્યું કે રૂપિયા વધારે કોઈ પાસેથી લેવાના જ નહીં. ના, ના, 100%. એટલે થોડા ઘણા જે કોઈ મોકલાવે એનું હા. અમે આ ફ્રૂટ ને હા. ભૂહો ને કપાયા હા. દવા ને કોઈ આમાં જે કઈ નાની મોટી વસ્તુ ઘટતી હોય, હા. કોઈ તગારા છે, કોઈ પાણીની કોઠિયું છે, કોઈ ઘણી બધી વસ્તુ નાની હા. મોટી હોય, કોઈ વાયરિંગ છે, અને એવી વસ્તુ લેવામાં એ ઉપયોગ થાય. બાકીના જે અહીંયા 2-4 છોકરાને પગાર તરીકે રાખાય હા. એ લોકોનું, અને હા, એવી રીતે બરાબર. આમાં થોડા ઘણા રૂપિયા આપે તો હાલે. બાકી હા. રૂપિયા લેતાય નથી. અહીંયા આવી જોઈ જાય કે શું વસ્તુ ઘટે, એ વસ્તુ મોકલાવી દે તો એ બહુ કહેવાય. માલ મોકલવો. માલ અને મોકલી દે એટલે બસ. મિત્રો, આજે ગાયો તરફડતા ગાયોના વિડીયા હે, બહુ જોવું કે બતાવવું અમને નથી ગમતું, પરંતુ તમારા સુધી પહોંચાડવાનો હેતુ એક જ છે. મને લાગે છે કે લીલાભાઈ, આ કંઈક અવાજ વગરનું કંઈક પૃથ્વી ઉપર કંઈક નવા જૂનીને એંધાણ હોય એવું લાગે છે. કે આ પરિસ્થિતિ ના હોય. ખરેખર આના માટે આપણાથી જેટલું શક્ય એટલું કરીએ, જેટલું શક્ય એટલું આ યુવાનોને સાથ સહકાર આપીએ. અને આજે આઇસોલેશન વોર્ડ આપણે અહીંયા રાણાવાવ કષ્ટભંજન હનુમાનજી મંદિરની બાજુમાં જે ચાલે છે, ત્યાં શક્ય એટલું આપણે એમને સાથ સહકાર આપીએ. મિત્રો, આપણે લીલાજીભાઈ હારે વાત કરી, કરશન બાપા હારે વાત કરી. તેમણે તેમની ભાષામાં મને અને તમને જેટલું શક્ય એટલું આમાં એ લોકો કઈ રીતના કામ કરે છે, કઈ રીતના આ બધું હાલે છે, એના વિશે વાત કરી. પરંતુ વાત જ્યારે ગૌ માતાની હોય, વાત જ્યારે જેમાં 33 કરોડ દેવતાનો વાસ છે એવી માની વાત હોય, ત્યારે એની વાત કદાચ જે સાધુના મોઢેથી શોભે તેવી કદાચ અમારા કોઈના મોઢેથી ના શોભે. ખરેખર તો એક મહાત્માજી આપણી સાથે છે, અને એમની પાસેથી આપણે થોડીક વાતચીત કરશું, અને ગાય માતા વિશે અને થોડુંક એમના જે વિચારો છે તે જાણવાની કોશિશ કરશું. બાપુ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. હા. અને સૌથી પહેલાં તમારું થોડુંક નામ, ઓળખાણ, અને પછી થોડીક ગાય વિશે વાત કરશું. આ જો હું આ જોવા માંગુ છું ને, હા આવો તો ઘરે માવતરને ઘરે ય નથી કરતા હોય લોકો, વાહ. સમજી ગયા. હા બિલકુલ. હું અહીંયા આ કષ્ટભંજન હનુમાનના બાજુમાં ટેકડીએ મહાદેવના મંદિરના પૂજારી છું. હા મતલબ હું છે ને જ્યારથી ગાયોની સેવા અહીં ઉતરી છે ને, હા ત્યાંથી હું એક બે દી ને પછી દર્શન કરવા આવું જ છું. હા અને જે કાંઈ લોકો કરે છે ને હા સેવા અને આ બધા હા બધા ભાઈક લોકો, હા. તો માનતી ને તાનતી, વાહ મતલબ ભગવાનની એને ઘરે સેવા કરવા મળતી હોય કે ન મળતી હોય, વાહ. પણ એને 33 કોટી દેવી દેવતાના વાસ ગાય માતાની સેવા કરવા રોજ સવારથી લઈને સાંજ સુધી હા કોઈના પાટા કરે, કોઈને ઇન્જેક્શન મારે, કોઈને નેરણ નાખે, હા. કોઈને ફલ ફ્રૂટ જે બધી સેવા કંઈ કરવાની હોય ને હા. એ કરે. અને એમાં તો હું મતલબ થોડા દર્શન કરતા જાઉં, આવી રીતના કરીને જાઉં. તો જ્યારે જોઉં તો ત્યારે મતલબ ગાય માતાની મતલબ મન તનથી સેવા હા. થાય છે, અને એ સેવા થવું જોઈએ. આપણા માવતરની આપણે કદી સેવા ન કરી શકીએ, હા. તો કંઈક ગાઉ માતાની સેવા કરતા હોય એને ભગવાન કંઈક સારું આપે, બરાબર. અને એને સુખી સંપત્તિ આપે. મતલબ હા. કારણ કે કરેલું કોઈનું વાયો જતો નથી. બિલકુલ બિલકુલ. આઠાણમાં ભગવાનમાં કદાચ આપણે સેવા કરવા જઈએ, ઝાડ ઝોપડા કરવા, તો આઠાણાના કદાચ કામ કરીએ ને હા. તો એને ભગવાન 100 રૂપિયાના કામ આપે. બિલકુલ બિલકુલ. સમજી ગયા ને. આયા ગાય માતાનો કોઈના લોહી નીકળતો હોય ને પાટા વાળી દઈએ હા તો એના દુઃખના દર્દ સમજી જાય ને. હા હા એના તો આખી જિંદગીભર કદાચ એના દુઃખ હોય ને તો એ મટી જાય. વાહ. સમજી ગયા. અને
આવી સેવા તો ભગવાન કોઈ બી તમે જે કાંઈ આમને જોતા હોય તો આવી ગાયોની સેવા કરવા અહીંયા રાણાવાવના બાજુમાં કષ્ટભંજન હનુમાન છે ત્યાં આ ગાયોની સાયું કરવા તમે આવજો ભાઈ મિત્રો. અને હું આ મારી વાણીને વિનંતી આપું. મારું નામ ભાવગીરી બાપુ છે, હું ગિરનારી બાપુ છું અને અહીંયા કષ્ટભંજનના હનુમાનના મંદિરના બાજુમાં શંકરના મંદિરે રહું છું. તમારી ઈચ્છા થતી હોય ભગવાનનું તો હા, ભગવાનની સેવા ન થતી હોય ને તો કાંઈ નહીં, પણ એક ખાંડના એક પૂળો કદાચ તમે ગાયોના નાખશો ને તો તમને ન દીધો હોય તો ભગવાન દેવા માંડશે. સમજી ગયા? તો મિત્રો, આ મારી વાણીને હું વિરામ આપું છું. જય ગૌ માતા કી જય. ગૌ આપણે ગૌની જેટલા સેવા કરશું ને એટલા જ આપણાને પુણ્ય મળશે. ગૌની સેવા ના કર્યા તો આપણાને પુણ્ય કાંઈ ભગવાનના દરવાજા ના જોવા મળે. તો તમારે ભગવાનના દરવાજા ને સ્વર્ગના દરવાજા કદાચ જોવું હોય તો ગૌ માતાની સેવા કરો ભગવાન.